પરવળનું નામ પડે ને એટલે બાળકો તો શું મોટા પણ ખાવાની ના પાડી દેતા હોય છે, પરંતુ એકદમ જલ્દી પચી જતું અને કોલેસ્ટ્રોલ, પેટમાં ગેસ, લોહીના વિકાર વગેરે જેવા રોગો માટે ફાયદાકારક, વિટામિન A, B, C થી ભરપૂર, પાચન શક્તિ વધારનાર પરવળ એક નવી રીતથી બનાવશું, જે ચાખી ઘરમાં મોટા તો શું બાળકો પણ માંગીને ખાશે. આજની એક અલગ જ પ્રકારની પરવળ બનાવવા માટે અહીં 250 ગ્રામ પરવળ પાણીથી સાફ કરી ચોખ્ખા કરી અને લીધા છે. એક પરવળની આ રીતે ચપ્પુ વડે 2 સાઈડ કાઢી લઈશું અને પરવળની જાડી છાલ ના ઉખાડતા આ રીતે ચપ્પુથી એકદમ પતલી સહેજ છાલ ઉખાડી લેવાની છે. આ રીતે એકદમ પતલી છાલ ઉખાડી લીધા પછી પરવળના 2 ટુકડા કરશું અને દરેક ટુકડામાં આવા 2 કટ 3/4 સુધી લગાવી લઈશું. હવે વચ્ચે જો આવા કડક બીજ હોય ને તો તેને હાથ વડે અલગ કાઢી લેવાના છે. આ જ રીતે બીજા પરવળને પણ સમારી લઈશું. જુઓ, બીજા પરવળમાં કડક બી નથી તો અંદરનો ગર કાઢવાની જરૂર નથી. અહીં બધા જ પરવળ સમારાઈ જાય ને એટલે આજે આ વાનગી આપણે લોખંડની કઢાઈમાં બનાવવાના છીએ. માટે લોખંડની કઢાઈમાં તળવા માટે 5 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું. ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતા તેલમાં સમારેલા પરવળ ઉમેરી દેવાના છે. હવે તેલમાં સતત મિક્સ કરતા જઈ આ પરવળને સાતળશું. નોર્મલી આપણે પરવળનું ભરેલું શાક બનાવતા હોઈએ છીએ, પણ આ રીતથી પરવળ એક અલગ જ સ્વાદના બને છે. લગભગ 4 થી 5 મિનિટ સુધી સતત મિક્સ કરતા જઈ અને સાતળ્યા પછી પરવળ છે ને તે તળાઈ અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરના થયા છે અને થોડા સોફ્ટ પણ થઈ ગયા છે અને ચપ્પુ વડે ચેક કરતા જુઓ અંદર સુધી ચડી ગયા છે. તો આ તળાયેલા પરવળને તેલમાંથી બહાર એક ડીશમાં કાઢી લેવાના છે. બધા પરવળ તેલમાંથી બહાર કાઢી લીધા પછી હવે એ જ ગરમ થતા તેલની ફ્લેમ છે ને તે હાઈમાંથી મીડિયમ કરી દઈશું. તેમાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન જીરું, 1/2 ટીસ્પૂન સૂકી મેથીના દાણા, 1/2 ટીસ્પૂન સૂકા ધાણા, 1/2 ટીસ્પૂન અજમો, 1 કાશ્મીરી લાલ મરચાંના 2 ટુકડા, 1 તમાલપત્ર અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. વઘારમાં બધું ફૂટી ઉપર આવી જાય ને એટલે તેમાં એક મોટી સાઇઝની ડુંગળીના લાંબા સમારેલા ટુકડા ઉમેરી દેવાના છે. હવે ડુંગળીને પણ વઘારમાં સાતળશું જેથી તે સતળાય અને સોફ્ટ થઈ જાય. ગેસની મીડિયમ ફ્લેમ પર અડધી મિનિટ સુધી ડુંગળીને સાતળતા હવે તે થોડી એવી સોફ્ટ થઈ ગઈ છે, પણ કલર એવો સરસ જળવાઈ રહ્યો છે. તો આ સમયે 6 થી 7 લસણની કળીના ટુકડા, 1/2 ટીસ્પૂન આદુ અને 2 લીલા મરચાંના આવા મોટા ટુકડા છે ને તે ડુંગળી સાથે ઉમેરી દઈશું. હવે બધું સતળાતી ડુંગળીમાં મિક્સ કરશું. અહીં આવી રીતે વઘારમાં ડુંગળી સાથે મરચાંના મોટા ટુકડા છે ને તે બહુ સ્વાદિષ્ટ લાગે છે. સહેજ જેવું મિક્સ થઈ જાય ને એટલે 2 મીડિયમ સાઇઝના બટેટાના આવા મોટા ટુકડા કાપી અને ઉમેરી દેવાના છે. હવે બટેટાને પણ વઘારમાં સતત મિક્સ કરી અને સાતળશું. માત્ર 1 મિનિટ સુધી બધું સાતળ્યા પછી અહીં 2 ટમેટાના મોટા ટુકડા ઉમેરી દઈશું. સાથે 3/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. હવે મસાલા તથા ટમેટાને વઘારમાં એકદમ સરસ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર સાતળશું જેથી મસાલા છે ને તે એકદમ સરસ મિક્સ થઈ અને સતળાઈ જાય. સાથે જ આપણે લોખંડની કઢાઈમાં આ બધું બનાવીએ છીએ જેથી આયર્નના ગુણો સાથે એક અલગ જ સ્વાદની આ વાનગી બનશે. થોડું એવું સતળાઈ જાય ને એટલે હવે ગેસની ફ્લેમ લો કરી અને આ કઢાઈને ઢાંકણ ઢાંકી દઈશું અને બધું ચડવા માટે રાખી દઈશું. અહીં હવે ગેસની લો ફ્લેમ પર બધું ચડવાને લગભગ 5 થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો ડુંગળી ટમેટામાં વઘારેલા ચડતા બટેટાની કઢાઈનું ઢાંકણ ખોલી લઈશું અને હવે બધું મિક્સ કરશું. અહીં બધું મિક્સ કરતાં બટેટા ચેક કરશું. અહીં ડુંગળી ટમેટા સાથે તેલમાં આ મસાલા બટેટામાં પાણી ઉમેર્યા વગર લગભગ 90% જેવા ચડી ગયા છે અને પાણી વગર ચડ્યા છે ને માટે આ બટેટા સ્વાદમાં પણ બહુ જ મીઠા થાય છે. ચમચા વડે પ્રેસ કરતાં ઇઝીલી બટેટાના ટુકડા પણ થઈ જાય છે. તો આ સમયે આપણે પરવળના ટુકડા જે તેલમાં સાતળ્યા હતા ને તે ચડતા બટેટામાં ઉમેરી દેવાના છે. ઉમેરેલા પરવળ સાથે હવે 1/2 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, ખટાશ માટે 3/4 ટીસ્પૂન આમચૂર પાવડર અને 3/4 ટીસ્પૂન ખાટા અથાણાનો રેડીમેડ મેથીનો મસાલો ઉમેરી દઈશું. સાથે જ 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરશું. હવે ફરીથી ચડતા બટેટામાં પરવળ, મસાલા, ગોળ બધું મિક્સ કરી અને સાતળશું જેથી મસાલા બધા એકદમ સરસ રીતે સતળાય અને ભળી જાય. અહીં ખટાશ માટે મેં આજે આમચૂર પાવડર વાપર્યો છે, પણ તેના બદલે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકાય છે. અને અથાણાનો પણ મેથીનો મસાલો રેડીમેડ ના હોય ને તો ખાટા અથાણામાં આપણે ઉમેરેલો રાઈ મેથીના કુરિયાનો મસાલો અથાણામાંથી લઈ અને ડાયરેક્ટ તેલ સહિત જ ઉમેરો ને તો શાક છે ને તે બહુ સ્વાદિષ્ટ બને છે. વળી અહીં આજે આ શાકમાં
બધા શાકના મોટા ટુકડા રાખ્યા છે, સાથે શાકને છે ને પાણી વગર આપણે ચડવા માટે જ રાખ્યું છે અને લોખંડની કઢાઈમાં બનાવ્યું છે. તો બીજા મસાલા સાથે ઉમેરેલા મેથીઓ મસાલો અને ગળાશ માટે ગોળ ઉમેરીને ત્યારે બનતું આ શાક છે ને તે એક અલગ જ સ્વાદનું બને છે. બધા જ મસાલા સતળાઈ એકદમ સરસ સુગંધ સાથે પરવળનું અનોખું અને સ્વાદિષ્ટ શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો સમારેલી કોથમીર વડે શાકને હવે ગાર્નિશ પણ કરી દઈશું. ગરમા ગરમ પરવળનું અનોખું શાક પીરસી પણ લઈએ. રોટલી, ભાખરી, પરોઠા સાથે આ શાક છે ને તે બધાને ખૂબ જ ભાવશે અને બાળકો તો એક વખત આ શાક ખાશે ને તો પછી એટલું ભાવશે એમને કે વારંવાર માગીને ખાશે. તો ફ્રેન્ડ્સ, નોર્મલ પરવળના શાક કરતાં આ અલગ રીતે બનતા પરવળની રેસીપી એક વખત તો જરૂરથી બનાવજો અને ચાખી અને પછી કહેજો કે આ રીતે બનેલા પરવળ ઘરમાં બધાને ભાવ્યા કે નહીં. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. સાથે જ અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવા અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.